હેલો ફ્રેન્ડ્સ, હું આશીષ વાઘેલા એજ્યુકેશન અપડેટ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મોડેલ પેપર નંબર 4 જે PGVCL, MGVCL, DGVCL અને UGVCL માટે અત્યંત મહત્ત્વના છે એવા પ્રશ્નો અમે બનાવ્યા છે મિત્ર. મોડેલ પેપર નંબર 4ને જોઈએ. પહેલો પ્રશ્નની વાત કરીએ. એક ટ્રેન 162 મીટર લાંબા પ્લેટફોર્મને 18 સેકન્ડમાં પસાર કરે છે અને 120 મીટર લાંબા પ્લેટફોર્મને 15 સેકન્ડમાં પસાર કરે છે, તો ટ્રેનની લંબાઈ મીટરમાં શોધો. મિત્રો, આની અંદર વધારે સમય ન લેતા આ બધા મિત્રો મેથ્સના અને રિઝનિંગના સોલ્યુશન જે અમારી ટેલિગ્રામમાં જે ડિસ્ક્રિપ્શનમાં લિંક મિત્રો આપેલી છે એની અંદર તમને PDF સ્વરૂપે છે મેથ્સ અને રિઝનિંગના સોલ્યુશન મળી રહેશે અને મસ્ત રીતે મિત્રો સમજાવેલું છે. તો તમે મિત્રો ટેલિગ્રામ ચેનલ જોઈન કરીને PDF મેળવી શકો છો. અને મિત્રો આ પ્રશ્નનો જવાબ છે, પહેલા પ્રશ્નનો જવાબ શું આવશે મિત્રો? 90 આવશે. શું આવશે? 90. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ. એક વ્યક્તિ એક કામ 90 દિવસમાં પૂર્ણ કરવા માટે 60 માણસો બોલાવે છે. 60 દિવસ પછી જુએ છે કે કામનો 3/4 એટલે કે 3/4 ભાગ પૂર્ણ થયેલો છે, તો કામને નિયત સમયે પૂર્ણ કરવા માટે કેટલા માણસો છૂટા કરવા પડે? તો મિત્રો આનો જવાબ આવશે ઓપ્શન એ, 20 જવાબ આવશે. કેટલા મિત્રો માણસો છૂટા કરવા પડે? 20 માણસો છૂટા કરવા પડે. ત્રીજા પ્રશ્નની વાત કરીએ. સમાંતર શ્રેણીનું ચોથું પદ 14 અને 12મું પદ 70 હોય તો તે શ્રેણીનું પ્રથમ પદ શોધો. તો મિત્રો એનો જવાબ આવશે, શ્રેણીનું પ્રથમ પદ મળશે મિત્રો 7. ચોથો પ્રશ્ન, એ કોઈ એક કામ 12 દિવસમાં પૂરું કરી શકે છે, બી એ એ કરતાં 60% વધુ કાર્યક્ષમ છે, તો એ અને બી ભેગા મળીને આ કામ કેટલા દિવસમાં પૂર્ણ કરી શકે? તો મિત્રો એ અને બી ભેગા મળીને છે આ કાર્ય છે 60/13 એટલે કે 60/13 દિવસમાં છે એ પૂર્ણ કરી શકે છે. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ. પાંચો પ્રશ્ન, એક ઓરડાની 4 દિવાલનું ક્ષેત્રફળ 660 મીટર છે અને ઓરડાની લંબાઈ પહોળાઈથી બમણી છે, જો ઊંચાઈનું માપ 11 મીટર હોય તો તળિયાનું ક્ષેત્રફળ શોધો. તો મિત્રો તળિયાનું ક્ષેત્રફળ મળશે 200 મીટર સ્ક્વેર. શું આવશે મિત્રો? 200 મીટર સ્ક્વેર છે તળિયાનું ક્ષેત્રફળ મળશે. જે મિત્રો સોલ્યુશન ઓલરેડી PDFમાં અવેલેબલ છે ટેલિગ્રામ ચેનલમાં વાત કરી તેમ. છઠ્ઠો પ્રશ્ન, એક ક્રિકેટ ટીમના પહેલા દાવમાં પ્રથમ છ ખેલાડીઓએ કરેલા રનની સરાસરી 75 રન અને અંતિમ 6 ખેલાડીઓએ કરેલ રનની સરાસરી 35 છે, જો ટીમના તમામ 11 ખેલાડીઓએ કરેલા રનની સરેરાશ એટલે કે સરાસરી 50 રન હોય તો છઠ્ઠા ખેલાડીએ કેટલા રન કર્યા છે? મિત્રો પ્રથમ 6 આપી દીધા છે અને છેલ્લા 6 ખેલાડીનું સરેરાશ રન આપી દીધા. પ્રથમ 6 રન સરાસરી છે મિત્રો 75 છે અને છેલ્લા ખેલાડીઓ 6 છે એની સરાસરી 35 છે, તો ટોટલ મિત્રો ટીમના તમામ 11 ખેલાડીઓને સરાસરી રન આપેલા છે કેટલા છે મિત્રો? 50 છે. તો છઠ્ઠા ખેલાડીના સરેરાશ રન કહેવાના છે મિત્રો એ થશે 110. કેટલા થશે મિત્રો? 110 સરેરાશ થશે રન. સાતો પ્રશ્ન, વિનોદ 5 કિલોમીટર કલાકની ઝડપે ચાલીને રેલવે સ્ટેશન પહોંચે છે તો 7 મિનિટ માટે ટ્રેન ચૂકી જાય છે એટલે કે મોડો પહોંચે છે, જો 6 કિમીની ઝડપે ચાલે છે તો 8 મિનિટ વહેલો પહોંચે છે, તો સ્ટેશન પહોંચવા કેટલું અંતર કાપવું પડે? તો મિત્રો 7.5 કિલોમીટરનું અંતર છે મિત્રો સ્ટેશન પહોંચતા કાપવું પડે. આઠો પ્રશ્ન, બરફના કારખાનામાં પાણીને ઠંડુ કરવા માટે કયો ગેસ વપરાય છે મિત્રો? તો બરફના કારખાનામાં પાણીને ઠંડુ કરવા માટે કાર્બન ડાયોક્સાઇડ છે એ ગેસ વપરાય છે. નવમો, આંતરપૂછ મોટા આંતરડાના કયા ભાગ સાથે જોડાયેલું હોય છે? તો આંતરપૂછ મોટા આંતરડાના સિક્કમ ભાગ સાથે જોડાયેલું હોય છે. કયો મિત્રો આવશે? સિક્કમ. ખાસ યાદ રાખજો, સિક્કમ ભાગ સાથે જોડાયેલું હોય છે. દસમો પ્રશ્ન, ઘઉંમાં રોટલી બનાવવાના ગુણને પ્રભાવિત કરનાર પદાર્થ કયો હોય છે? તો એ પદાર્થ છે મિત્રો ગ્લુટિન. કયો પદાર્થ છે મિત્રો? ગ્લુટિન. ઘઉંમાં રોટલી બનાવવાના ગુણને પ્રભાવિત કરનાર પદાર્થ છે ગ્લુટિન. અગિયારમો પ્રશ્ન, મિત્રો જોડકા છે એ જોડવાના છે, તો ડિફ્થેરિયા છે તે કોની સાથે સંકળાયેલ રોગ છે મિત્રો? ડિફ્થેરિયા છે એ શ્વાસનળી સાથે સંકળાયેલ રોગ છે. ગોનેરિયા છે મિત્રો એ મૂત્રમાર્ગ સાથે સંકળાયેલ રોગ છે. ન્યુમોનિયા છે તે ફેફસા સાથે સંકળાયેલ રોગ છે અને લેપ્રસી છે મિત્રો એ ચેતાતંત્ર સાથે સંકળાયેલો રોગ છે. નેક્સ્ટ પ્રશ્ન વાત કરીએ. બારમો પ્રશ્ન, ધ્વનિની તીવ્રતા માપવાનું યંત્ર કયું છે મિત્રો? તો ધ્વનિની તીવ્રતા માપવાનું યંત્ર છે ઓડિયોમીટર. કયું છે મિત્રો? ઓડિયોમીટર છે તે ધ્વનિની તીવ્રતા માપવાનું યંત્ર છે મિત્રો. તમને એમ થાય ડેસીમીટર શું છે? તો ડેસીમીટર શું છે મિત્રો એ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને આપવાનું છે. આ ધ્વનિની તીવ્રતા માપવાનું યંત્ર કયું છે મિત્રો? ઓડિયોમીટર આવે.
તેરમો પ્રશ્નની વાત કરીએ, નીચેના યુગ્મોમાંથી કયું યુગ્મ યોગ્ય રીતે જોડાયેલ નથી, એટલે કે ખોટું કયું છે મિત્રો? તો કમળો છે યકૃત સાથે જોડાયેલ છે, તે મિત્રો સાચું છે. મલેરિયા છે મિત્રો એ બરોળ સાથે સંકળાયેલ છે, તે પણ સાચું છે. ટાઇફોઇડ છે એ આંતરડા સાથે સંકળાયેલ છે, તે પણ સાચું છે. મધુપ્રેય છે તે કિડની સાથે સંકળાયેલ નથી. મધુપ્રેય છે એટલે કે ડાયાબિટીસ છે મિત્રો એ સ્વાદુપિંડ સાથે સંકળાયેલો રોગ છે, તો એનો જવાબ સ્વાદુપિંડ આવે મિત્રો, કિડની ન આવે, એટલે એ ખોટો છે. એ આપણો જવાબ બનશે મધુપ્રેય છે એ કિડની, એ મિત્રો કેવું છે એ યુગ્મ ખોટી રીતે જોડાયેલું છે. 14મો પ્રશ્ન, એસિડ વર્ષાની શોધ કોણે કરી? તો એસિડ વર્ષાની છે મિત્રો શોધ કરી છે રોબર્ટ અંગુસ સ્મિથ નામના વ્યક્તિએ. કોણે મિત્રો? એસિડ વર્ષા થાય છે એની શોધ કરી છે રોબર્ટ અંગુસ સ્મિથ નામના વ્યક્તિએ કરેલી છે. રોબર્ટ અંગુસ સ્મિથ, ખાસ યાદ રાખજો. 15મો પ્રશ્ન, નીચેનામાંથી કોને ખોટું સોનું કહે છે? તો મિત્રો ખોટું સોનું છે આયર્ન પાયરાઇટ્સને મિત્રો ખોટા સોના તરીકે ઓળખવામાં આવે છે. કોણે મિત્રો? આયર્ન પાયરાઇટ્સ. એના પછીની વાત કરીએ રીઝનિંગના 15 પ્રશ્નો, જે ઓલ ઓવર મિત્રો PDF અવેલેબલ છે ટેલિગ્રામમાં, જોઈ લેજો. આપણે ડાયરેક્ટ છે ત્યાંનો જવાબ જોઈશું અને સોલ્યુશન મિત્રો આપેલું છે PDFમાં. જોઈએ 16મો પ્રશ્ન, 2014નું કેલેન્ડર કયા વર્ષમાં રિપીટ થશે? તો 2014નું કેલેન્ડર છે મિત્રો 2025માં રિપીટ થશે. 17મો પ્રશ્ન, એક નિસરણીના ચોથા પગથિયે ઊભા રહીને જોતા હજુ 3 પગથિયા ઉપર જાય ત્યારે અડધે પહોંચશે, તો નિસરણીને કુલ કેટલા પગથિયા હશે? તો મિત્રો નિસરણીને કુલ છે 13 પગથિયા હશે. કેટલા છે મિત્રો? 13 પગથિયા હશે. એના પછી 18મો પ્રશ્નની વાત કરીએ મિત્રો, તો 18મો પ્રશ્ન 2, 7, 9 એ રીતે મિત્રો કોષ્ટક આપેલું છે, જેની અંદર તમે જોઈ શકો છો. લોજિક તમે ચલાવો, ઘણીક વાર મિત્રો પોઝ કરી દેવાનું, જોવાનું આપણને કઈ રીતે જવાબ મળે છે 11. તો મિત્રો જવાબ 11 આવે છે, પણ કઈ રીતે આવે છે એ આપણને ખબર હોવી જોઈએ મિત્રો. આની અંદર લોજિક એવું લાગે છે કે જે ટેલિગ્રામમાં તો સમજાવેલું જ છે મિત્રો ચેનલની અંદર PDFમાં, પણ જોઈએ આપણે બધાનો સરવાળો મિત્રો. જુઓ તમે રોની અંદર કોલમમાં જ જોવાનું મિત્રો, રોમાં જોવાનું છે, આડી લાઇનમાં જોવાનું છે. 2, 7 અને 9નો સરવાળો મિત્રો 18 થશે. નીચે પણ 7, 1 અને 10નો સરવાળો 18 થશે એમ મિત્રો. 4, 3 કેટલા ઉમેરો તો 18 થાય મિત્રો, 11 ઉમેરો તો 18 થાય, એવી રીતેનો લોજિક છે મિત્રો જે ટેલિગ્રામમાં સમજાવેલું છે. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ 19મો પ્રશ્ન, 50 વિદ્યાર્થીઓની સીધી લાઇનમાં અવની ડાબેથી 18મા ક્રમે છે, શિક્ષક દ્વારા ફેરફાર સૂચવતા અવની જમણી બાજુએ 22મા ક્રમે ઉભેલી રશ્મિનું સ્થાન લે છે, તો હવે અવનીનું સ્થાન ડાબી બાજુએથી કયા નંબરે હશે મિત્રો? તો અવનીનું સ્થાન ડાબી બાજુએથી 29મા નંબરે છે. કયા નંબરે? 29મા નંબરે. 20મો પ્રશ્ન, જો અંગ્રેજી મૂળાક્ષરોને ઉલટા ક્રમમાં લખવામાં આવે ત્યારે 16મા ક્રમના અક્ષરથી જમણી બાજુ, ચોથા અક્ષરથી ડાબી બાજુ 7મો મૂળાક્ષર કયો આવે? ખાસ યાદ રાખજો મિત્રો, ફરી એક રિપીટ કરું છું, અંગ્રેજી મૂળાક્ષરોને ઉલટા ક્રમમાં લખવામાં આવે ત્યારે 16મા ક્રમના અક્ષરથી જમણી બાજુ, ચોથા અક્ષરથી ડાબી બાજુ 7મો મૂળાક્ષર કયો આવે? તો મિત્રો એ મૂળાક્ષર આવશે એન. કયો આવશે મિત્રો? એન. 21મો પ્રશ્નની વાત કરીએ, દિવાલ પરના એક છોકરાના ફોટા સામે જોઈને રીટા કહે છે કે ફોટામાં રહેલી વ્યક્તિની બહેન મારા પિતાની એકમાત્ર પુત્રી છે, તો દિવાલ પરના ફોટાવાળો છોકરો રીટાના પિતાનો શું થતો હશે? મિત્રો એ તમારે કહેવાનું છે, રીટાના પિતાનો શું થતો હશે? તો મિત્રો પુત્ર થતો હશે. 22મો પ્રશ્ન, ગ્રેટને સાંકેતિક ભાષામાં JOEJK લખવામાં આવે તો જેબ્રાને શું લખવામાં આવે? તો મિત્રો જેબ્રાને લખવામાં આવે CBBAR લખવામાં આવશે. તો આમાં કયું લોજિક લાગેલું છે તે મિત્રો વિચારજો, અને જો જવાબ ખબર ન પડે તો તમે ટેલિગ્રામમાં PDF આપેલી છે, જોઈ લેજો. 23મો પ્રશ્નની વાત કરીએ, પૂર્વ દિશા અને નિવૃત્ત દિશા વચ્ચે કેટલા અંશનો ખૂણો બને? મિત્રો પૂર્વ દિશા અને નિવૃત્ત દિશા વચ્ચે છે મિત્રો 135 અંશનો ખૂણો બને. 24મો પ્રશ્ન, વિપુલનો જન્મદિવસ આ મહિનાના 3 ગુરુવારે છે. વિપુલનો જન્મદિવસ આ મહિનાના 3 ગુરુવારે છે. આ મહિનો સોમવારે શરૂ થાય છે, તો વિપુલની જન્મ તારીખ કઈ હશે મિત્રો? તો વિપુલની જન્મ તારીખ હશે મિત્રો 18. કઈ હશે મિત્રો? 18 જન્મ તારીખ હશે. 25મો પ્રશ્ન, 4મી હોસ્પિટલ જવા માટે ઘરેથી ચાલવાની શરૂઆત કરે છે અને પૂર્વમાં 5 કિમી ચાલે છે, પછી તે અગ્નિ દિશા તરફ વળીને 10 કિમી ચાલી ફરી ઈશાન દિશા તરફ 10 કિમી ચાલે છે અને હોસ્પિટલ પહોંચે છે, તો તેના ઘરથી સાપેક્ષમાં હોસ્પિટલ કઈ દિશામાં હશે મિત્રો? તો હોસ્પિટલ હશે પૂર્વ દિશામાં હશે. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ, 32:13 તો મિત્રો 27:00 શું આવશે મિત્રો? 32:13 થતા હોય 27:00 શું થાય એમ કહેવાનું છે મિત્રો? તમે જોઈ શકો છો, સમજાવી દો મિત્રો, 3 ને 2 કેટલા થાય? 5, અને 5માંથી 1 બાદ કરો કેટલા થાય મિત્રો? 3 ને 2 આંકડા જોવાના છે, 3 ને 2 5 થાય, 5માંથી 1 બાદ કરો 4 થાય. તો મિત્રો તમે જોઈ શકો છો જેમ પછી 13 આપેલા છે, તો
તો 3 ને 1 શું થાય મિત્રો 4 થાય તેવી જ રીતે લોજિક લગાડવાનું છે 7 ને 2 કેટલા થશે 9 થાય 9 માંથી 1 બાદ કરો તો 8 થાય તો નીચેના ઓપ્શન માં જુઓ તો સરવાળો 8 એનો થાય છે તો 5 ને 3 8 તો એનો સરવાળો 8 થાય છે જવાબ આવશે 53 કયો આવશે મિત્રો 53 જવાબ આવશે નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ 001523 તો આગળ ઓપ્શન શું આવશે મિત્રો આમાં લોજિક છે ને ફેક્ટોરિયલ નું લોજિક છે કયું છે મિત્રો ફેક્ટોરિયલ નું જેથી જવાબ આવશે 119 તમે PDF માં જોઈન જોઈ શકો છો મિત્રો મેં સમજાવેલું છે ઓલરેડી 119 જવાબ કઈ રીતે આવે એના પછીની વાત કરીએ પ્રશ્ન 28 માં તારીખ 7/10/1989 ના રોજ કયો વાર હતો મિત્રો તો તે વાર હતો શનિવાર હતો કયો મિત્રો શનિવાર આવશે 29 નો પ્રશ્ન 4 થી 10 વાગ્યાની વચ્ચે બંને કાંટા સામસામે કેટલી વાર આવશે મિત્રો તો 4 થી 10 વાગ્યાની વચ્ચે બંને કાંટા સામસામે છે મિત્રો 5 વાર આવશે કેટલી વાર આવશે મિત્રો 5 વાર આવશે નેક્સ્ટ પ્રશ્ન વાત કરીએ 30 મો નીચે આપેલ પાસામાં W ની સામેની બાજુ કઈ હશે મિત્રો તો W ની સામેની બાજુ O હશે મિત્રો કઈ હશે એમ તમને કીધું X ની સામેની બાજુ કઈ હશે તો X ની સામેની બાજુ મિત્રો C હશે કઈ હશે મિત્રો C અને R ની સામેની બાજુ કઈ હશે મિત્રો A હશે ફરી એકવાર મિત્રો W ની સામેની બાજુ O હશે X ની સામેની બાજુ C હશે અને R ની સામેની બાજુ કઈ હશે A હશે અને પડખે પડખે પૂછે તો W ની પડખે X આવશે X ની પડખે A આવશે એની પડખે C આવશે એવી રીતે આવશે ખાસ યાદ રાખજો નેક્સ્ટ પ્રશ્ન વાત કરીએ હવે આવશે ગુજરાતી ભાષા અને ગુજરાતી ભાષાની અંદર ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણ એમ ટોટલ 20 માર્કનું પૂછાવાનું છે મિત્રો તો 10-10 પ્રશ્નો બંનેના મિત્રો લીધેલા છે આની અંદર જોઈએ મિત્રો 31 નો પ્રશ્ન દાંતે તરણું લેવું રૂઢિપ્રયોગનો અર્થ આપો મિત્રો દાંતે તરણું લેવું જે રૂઢિપ્રયોગ છે મિત્રોનો અર્થ થાય છે ઉપરના તમામ મિત્રો આવશે તો અતિશય લાચારી બતાવવી પણ થાય હાર કબૂલ કરવી પણ થશે દીનતાથી શરણે જવું પણ થશે એટલે ઉપરના ત્રણે જવાબ બનશે 32 નો પ્રશ્ન પરમ ઓજસ્વી તો પરમ વત્તા ઓજસ્વી છે મિત્રો એ પરમ ઓજસ્વી નહીં છંડી છૂટી પડશે 33 મિનિટ શીત યુદ્ધ સમાસ ઓળખાવો તો શીત યુદ્ધ છે મિત્રો શી યુદ્ધ નહીં મિત્રો શીત યુદ્ધ આવશે શું આવશે શીત યુદ્ધનો સમાસ છે મિત્રો કર્મધારય સમાસ બનશે કયો મિત્રો કર્મધારય સમાસ 34 નંબર પ્રશ્નની વાત કરીએ ભાષાંતર કયો સમાસ છે મિત્રો તો ભાષાંતર છે મિત્રો કર્મધારય સમાસ છે કયો છે મિત્રો ભાષાંતર કર્મધારય સમાસ છે 35 નંબર પ્રશ્ન ચોમાસું આવતા સૃષ્ટિ નવું જીવન મેળવે છે હવે સૃષ્ટિ કોઈ વ્યક્તિનું એટલે છોકરીનું નામ પણ હોઈ શકે છે અને સૃષ્ટિ છે મિત્રો સૃષ્ટિ એટલે જગત પણ હોઈ શકે છે તો સૃષ્ટિ એક શબ્દના બે અર્થ થતા હોય તો મિત્રો શ્લેષ અલંકાર બને કયો અલંકાર બને મિત્રો શ્લેષ અલંકાર બનશે 36 નો પ્રશ્નની વાત કરીએ દોહરાના બીજા અને ચોથા ચરણમાં કેટલી માત્રા હોય તો દોહરાના છે મિત્રો પ્રથમ ચરણમાં અને ત્રીજા ચરણમાં 13 માત્રા હોય ખાસ યાદ રાખજો પ્રથમ ચરણ અને ત્રીજા ચરણમાં 13 માત્રા હોય અને બીજા અને ચોથા કીધું છે તો એમાં 11 માત્રા હોય કેટલી મિત્રો બીજા અને ચોથા ચરણમાં 11 માત્રા છે જવાબ બનશે 11 37 નો પ્રશ્ન માંગો તો મળે જો માંગો તો મળે આવું થશે એટલે આનો માંગો તો મળે રેખાંકિત શબ્દ છે સંયોજક સૂચવે છે મિત્રો સંયોજક સૂચવે છે નિપાતની શું આવશે મિત્રો સંયોજક 38 નો પ્રશ્ન કોઈ ગીત ગાય છે સર્વનામનો પ્રકાર જણાવો કોઈ હવે કોઈની વાત કરી છે એટલે નક્કી થતું નથી એટલે અનિશ્ચિત સર્વનામ છે મિત્રો 39 નો પ્રશ્નની વાત કરીએ લોઢાના બાણ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો તો લોઢાના બાણ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે મિત્રો લોઢાના બાણને કહેવાય નારાજ શું કહેવાય મિત્રો નારાજ એટલે થાય લોઢાના બાણ 40 નો ત્રણ બધો શબ્દ દોથોનું શિષ્ટ રૂપ આપો દોથો એટલે મિત્રો અનુકૂળતા થશે શું થશે મિત્રો દોથો એટલે અનુકૂળતા થાય ખાસ યાદ રાખજો તળપદો શબ્દ છે દોથો અને દેવથોનો અર્થ મિત્રો ખૂબો પણ થાય પણ આની અંદર મિત્રો જવાબ બનશે અનુકૂળતા ખાસ યાદ રાખજો અનુકૂળતા 41માં કયા લેખકને ડૉક્ટર ઓફ ફિલોસોફીની ઉપાધિ પ્રાપ્ત થઈ છે તો મિત્રો ડૉક્ટર ઓફ ફિલોસોફીની ઉપાધિ પ્રાપ્ત થઈ હોય એવો એક લેખક છે ઓનલી ફોર વન ઇઝ કોલ્ડ અ હસ્તુ યાજ્ઞિક શું આવશે મિત્રો એક લેખકને ડૉક્ટર કયા લેખકને ડૉક્ટર ઓફ ફિલોસોફીની ઉપાધિ પ્રાપ્ત થઈ છે હસ્તુ યાજ્ઞિક અને હસુ યાજ્ઞિકનો જન્મ મિત્રો રાજકોટમાં થયેલો છે ખાસ યાદ રાખો જન્મ ક્યાં થયો છે મિત્રો રાજકોટમાં થયેલો છે એના પછી મિત્રો ઓપ્શન બી જો આનંદ શંકર ધ્રુવના ફાધરનું નામ બાપુભાઈ છે શું છે મિત્રો બાપુભાઈ છે દરબાર પૂજાવાળા મિત્રો તો દરબાર પૂજાવાળાનો જન્મ અમરેલીમાં થયેલો છે અને ક્યાં થયેલો છે મિત્રો અમરેલીના સારણથણી ખાતે થયેલો છે જે ઓલરેડી આમાં કવર કરેલું જ છે અને પછીના પ્રશ્નમાં જોઈએ મિત્રો 42માં રામબાણ કૃતિ કોની છે તો રામબાણ કૃતિ છે મિત્રો ધના ભગતની છે એટલે કે આખું નામ ધના ભગતનું ધના કેશવ કાકડિયા ખાસ યાદ રાખજો ધના ભગતનું આખું નામ છે ધના કેશવ કાકડિયા 43 પ્રશ્નની વાત કરીએ નટવરલાલ પ્રભુલાલ બુચ હવે પહેલાં તો નટવરલાલ પ્રભુલાલ બુચ નટવરલાલ બુચના ફાધરનું નામ શું છે મિત્રો પ્રભુલાલ છે નટવરલાલ પ્રભુલાલ બુચની કૃતિ ઉછીનું માગનારાઓ તેમના કયા પુસ્તકમાંથી લેવામાં આવેલ છે તો મિત્રો ઉછીનું માગનારાઓ છે એનું પુસ્તક છે રામ રોટી બીજામાંથી લેવામાં આવેલ છે
કેમાંથી મિત્રો રામ રોટી બીજામાંથી, નહીં કે પહેલાં નહીં કે ત્રીજા, કેમાં પણ રામ રોટી બીજામાંથી લેવામાં આવેલ છે. એટલે આપણને અહીં ખબર પડી જાય ઉચીનું માગણીનું કૃતિ કોની છે, તો નટવરલાલ ગ્રોવરલાલ બુચની છે અને એની રામ રોટી બીજામાંથી લીધેલી છે પુસ્તકમાંથી. 44 નીચેના આપેલ કઈ કૃતિ વિનોદીની રમણલાલ નીલકંઠની બાળ સાહિત્ય કૃતિ નથી? પહેલાં તો વિનોદીની નીલકંઠના ફાધરનું નામ પણ ખબર હોવી જોઈએ, વિનોદીની રમણલાલ નીલકંઠ. રમણલાલ નીલકંઠ છે એની પુત્રી કોણ છે મિત્રો? વિનોદીની છે, ખાસ યાદ રાખજો. વિનોદીની રમણલાલ નીલકંઠની બાળ સાહિત્ય કૃતિ નથી. એટલે પહેલાં આપણે તો ખાસું યાદ રાખવાનું છે કઈ છે, તો સફરચંદ છે વિનોદી નીલકંઠની કૃતિ. મહેંદીની મંજરી વિનોદીની નીલકંઠની કૃતિ છે. બાળકોની દુનિયામાં ડોક્યું એ પણ વિનોદીની નીલકંઠની કૃતિ છે, પરંતુ રસદ્વાર છે એ વિનોદી નીલકંઠની કૃતિ છે નહીં. એટલે જવાબ બનશે રસદ્વાર. ફરી એક રિવિઝન કરી, વિનોદી રમણલાલ નીલકંઠની કૃતિ છે સફરચંદ છે, સફરચંદ છે. મહેંદીની મંજરી છે, બાળકોની દુનિયામાં ડોક્યું એ વિનોદીની રમણલાલ નીલકંઠની બાળ સાહિત્ય કૃતિઓ છે. 45 પ્રશ્ન, ઉમાશંકર જોશીની કઈ કૃતિને હિન્દી સાહિત્ય એકાદમી એવોર્ડ પ્રાપ્ત થયો હતો? તો હિન્દી સાહિત્ય એકાદમી એવોર્ડ પ્રાપ્ત થયો હતો ઉમાશંકર જોશીની કૃતિ છે મિત્રો એ કવિની શ્રદ્ધા. કવિની શ્રદ્ધા માટે છે દિલ્હી સાહિત્ય એકાદમી એવોર્ડ પ્રાપ્ત થયો હતો. અને 1967 નિશ્ચિત માટે છે જ્ઞાનપીઠ એવોર્ડ પણ પ્રાપ્ત થયેલો છે. અને જ્ઞાનપીઠ એવોર્ડ કયા પરિવાર દ્વારા આપવામાં આવે છે? તો એ સાહુ જૈન પરિવાર દ્વારા આપવામાં આવે છે, એ પણ અહીં ખબર હોવી જોઈએ મિત્રો આપણને. 46 પ્રશ્ન, એન્ટોની ચેખવ કયા દેશના ખ્યાતનામ વાર્તાકાર છે મિત્રો? તો એન્ટોની ચેખવ છે મિત્રો એ રશિયાના ખ્યાતનામ વાર્તાકાર છે. કોણ, ક્યાંના છે મિત્રો? રશિયાની. રશિયાની રાજધાની, રશિયાની કેપિટલ કઈ છે મિત્રો? મોસ્કો છે, ખાસ યાદ રાખજો. 47 પ્રશ્નની વાત કરીએ, 47, હારી ગયાનું એટલે તો દુઃખ નથી મને અને જીતી ગયા એ ક્યાં પારકા નથી? તો આવું મિત્રો કોની વાક્ય પંક્તિ છે મિત્રો? તો આ પંક્તિ છે હારી ગયાનું એટલે તો દુઃખ નથી મને, બરકત અલી વિરાણીની છે. ક્યાં, કોની છે મિત્રો? બરકત અલી વિરાણીની કૃતિ છે. 48 પ્રશ્ન, ભવના અબોલા કૃતિના લેખક કોણ છે મિત્રો? તો ભવના અબોલા કૃતિના લેખક છે મિત્રો અજ્ઞાત કવિ. કોણ છે મિત્રો? એનો કોઈ કવિ છે નહીં, એટલે એનું કીધું અજ્ઞાત કવિ છે એ ભવના અબોલા કૃતિના લેખક છે. 49 પ્રશ્નની વાત કરીએ, કઈ કૃતિ ઇન્દુલાલ ફૂલચંદ ગાંધીની છે? તો પહેલાં તો આપણને ફાધરનું નામ જોઈ લઈએ. ઇન્દુલાલ ગાંધીના ફાધરનું નામ છે ફૂલચંદભાઈ. ઇન્દુલાલ ફૂલચંદ ગાંધીની કૃતિ નથી મિત્રો. તો ઇન્દુલાલ ફૂલચંદ ગાંધીની કૃતિ નીચેના કઈ નથી, પહેલાં તો કઈ છે એ જોઈ લીધે. ખંડિત મૂર્તિઓ ઇન્દુલાલ ગાંધીની છે, ગોરસી કૃતિ ઇન્દુલાલ ગાંધીની છે, શબ્દલ ઇન્દુલાલ ગાંધીની છે, પણ ઇંધણ કૃતિ છે ઇન્દુલાલ ફૂલચંદ ગાંધીની નથી. 50 પ્રશ્ન, દરબાર પૂજાવાળાનો જન્મ ક્યાં જિલ્લામાં થયો હતો? તો દરબાર પૂજાવાળાનો જન્મ છે અમરેલી જિલ્લાના સાણથણી ગામ ખાતે થયેલો. તો કયા ગામ ખાતે? સાણથણી ગામ ખાતે થયેલો હતો. એના પછી મિત્રો જનરલ નોલેજના 10 પ્રશ્નની વાત કરીએ, તો પહેલા પ્રશ્નની વાત કરીએ, 51 પ્રશ્નની વાત કરીએ મિત્રો, વિક્રમાદેવ ચરિત ગ્રંથના રચિતા કોણ છે? તો વિક્રમાદેવ ગ્રંથ છે મિત્રો એને રચિતા છે બિલહણ છે. કોણ છે મિત્રો? બિલહણ છે એ વિક્રમાદેવ ચરિત ગ્રંથના રચિતા છે મિત્રો. અહીં એક વસ્તુ યાદ રાખજો મિત્રો, જેટલા પણ સમાજ એટલે કે સોશિયલ સાયન્સની અંદર જેટલા ગ્રંથો છે મિત્રો એનો ખાસ એક લિસ્ટ બનાવી લેજો. અને એમાંથી મિત્રો વારાગઢ એક તો પ્રશ્ન હશે, તો 100% વાત છે. તો એ કયો ગ્રંથ કોણે લખેલો છે એ ખાસ યાદ રાખી લેવું મિત્રો. ભવભૂતિને ઘણા ગ્રંથો લખેલા છે મિત્રો, પતંજલિનો ગ્રંથો છે, વરાહમિહિરના પણ છે, ખાસ યાદ રાખવા. 52 પ્રશ્નની વાત કરીએ, અને મિત્રો બીજા ઘણા બધા ગ્રંથો છે એ તો ઓલરેડી હું તો કવર તો કરતો જ જાય છે, મને જે લાગતા હોય પૂછાય એવા એ તો કવર કરીશ જ મિત્રો, પણ તમે પણ સાથે છે તે નોટ્સ બનાવતા જજો અને છેલ્લે ક્વિક રિવિઝન રાખજો, જેથી આપણે બધા ગ્રંથ છે એટલે કે બધા ઓલઓવર પ્રશ્નોની વાત છે એ કવર કરી શકીએ. અને નેક્સ્ટ મને અને મિત્રો છેલ્લે છે આપણે જેટલા મોડેલ પેપર બનાવશું એની છેલ્લે PDF તો તમને મિત્રો મળી જ જશે, એટલે તમે ક્વિક રિવિઝન કરી શકો. એ મિત્રો છેલ્લે PDF મૂકી છે અત્યારે નહીં મિત્રો, અત્યારે તો ખાલી તમારે છે મિત્રો અઘરા લાગતા હોય એ નોટ્સ કરતી જવાની છે. 52 પ્રશ્નની વાત કરીએ, ભારતીય રાષ્ટ્રવાદી આંદોલનના વાસ્તવિક સ્થાપક કોણ હતા? તો ભારતીય રાષ્ટ્રવાદી આંદોલનના વાસ્તવિક સ્થાપક મિત્રો છે દાદાભાઈ નવરોજી હતા. કોણ મિત્રો? દાદાભાઈ છે નવરોજી છે ભારતીય રાષ્ટ્રવાદી આંદોલનના વાસ્તવિક સ્થાપક હતા. 53 પ્રશ્નની વાત કરીએ, ગુજરાતના કયા પ્રસિદ્ધ ક્રિકેટરે તાજેતરમાં ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે? ગુજરાતનો પ્રસિદ્ધ ક્રિકેટર છે મિત્રો એણે તાજેતરમાં ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે એ છે ઇરફાન પઠાણ. કોણ છે મિત્રો? ઇરફાન પઠાણ. 54 પ્રશ્નની વાત કરીએ, રશિયાની રાજધાની કઈ છે મિત્રો? તો રશિયાની રાજધાની છે મિત્રો મોસ્કો. કઈ છે મિત્રો? રશિયાની રાજધાની છે મોસ્કો. નેપાળની રાજધાની મિત્રો
काठमंडू छे, श्रीलंका नी मित्रों कोलंबो छे, खास याद रखजो। 55 प्रश्न की बात करिए, हाँ मित्रों खास ताशकंद से कौनी राजधानी है मैंने कमेंट बॉक्स में लखी बताओ मित्रों, ताशकंद से कैनी राजधानी है मैंने कमेंट में लखी बताओ। 55 प्रश्न की बात करिए, कला और संस्कृति माटे जाणीतुं म्यूनिक शहर क्या देश में स्थित है? कला और संस्कृति माटे जाणीतुं म्यूनिक शहर है मित्रों जर्मनी में स्थित है। एना पछी 56 प्रश्न की बात करिए, स्वतंत्र सेनानी बाल गंगाधर तिलक क्या राज्य गर्व था, एटले के क्या राज्य मित्रों ये मित्रों गर्व कहवाता था? तो स्वतंत्र सेनानी है मित्रों बाल गंगाधर तिलक है, महाराष्ट्र राज्य मित्रों गर्व कहवाता था। 57 प्रश्न की बात करिए, क्या दिवस ने शहीद दिवस तरीके उजवामां आवे छे मित्रों? तो मित्रों आनी अंदर 15 ऑगस्ट आपेल छे, तद्दन खोटू छे मित्रों। क्या दिवस ने शहीद दिवस तरीके उजवामां आवे छे? तो मित्रों 30 जान्युआरी छे तेने शहीद दिवस तरीके उजवामां आवे छे। क्यारे मित्रों? 30 जान्युआरी ने शहीद दिवस तरीके उजवामां आवे छे। 58 प्रश्न की बात करिए, सांभर सॉल्ट लेक क्या राज्य में स्थित छे? तो सांभर सॉल्ट लेक छे मित्रों ये राजस्थान राज्य में स्थित है, एटले के सांभर सरोवर जो खारा पानी सरोवर है मित्रों क्या राज्य में? राजस्थान की अंदर है। राजस्थान पाटनगर कोई खबर हो मित्रों क्यों है? गुलाबी शहर जयपुर से राजस्थान की राजधानी है। 59 प्रश्न, पाकिस्तान की राष्ट्रीय रमत कई है मित्रों? भारत की है ये पाकिस्तान की है मित्रों, तो कई है? फील्ड हॉकी। 60 प्रश्न की बात करिए, आरबीआई की स्थापना करने नीचे क्या एक आयोगे भलाम करी थी? तो आरबीआई की स्थापना करने मित्रों हिल्टन यंग आयोग द्वारा भलाम करी थी। हिल्टन यंग आयोग द्वारा भलाम करी थी, खास याद रखो। हमें मित्रों अंग्रेजी प्रश्नों 20 जोए मित्रों, अ गुड मैन एंड यूजफुल सीटिजन। जो मित्रों आर्टिकल एक में ए आपेलो है, एंड पछी एक आर्टिकल आपेलो है नही, एटले आ सींग्युलर मित्रों एटले कि एक वचन है, तो ऑप्शन में आप एक वचन ज गोतवानू रहे। हेव से बहुवचन है, वेरी बहुवचन है, ऑप्शन डी नी अंदर विली बहुवचन है, पर हेज एक ज बने से एट आखू वचन हेज लखी नाखवा। अ गुड मैन एंड यूजफुल सीटिजन हेज पासड अवे। नेक्स्ट क्वेश्चन बात करिए, 62मा कम्युनिकेट शब्द मूल क्या लैटिन शब्द में है? तो कम्युनिकेशन शब्द मूल है मित्रों कम्युनिकेर शब्दनी अंदर है। 63 प्रश्न की बात करिए, खाली जगह वॉटर रन्स ऑलवेज डीप, स्टील वॉटर रन्स ऑलवेज डीप, शांत पानी से हमेशा केव हो मित्रों ऊँडू हो। तो मित्रों स्टील अँ आपेलू है, डबल एल आवशे, डबल एल स्टील नी, स्टील में छेल्ले जो मित्रों डबल एल है यो अर्थ शांत थाय, तो खास याद रखो स्टील वॉटर रन्स ऑलवेज डीप। 64 प्रश्न की बात करिए, इडियोमेटिक फ्रेस से मित्रों जो आप सम पीपल हैव द हैबिट ऑफ वर्किंग बाय फिट्स एंड स्टार्स। तो मित्रों फिट्स एंड स्टार्स जो रूढ़िप्रयोग है यो अर्थ आप कहवा मित्रों, तो यो अर्थ है इरेग्युलरली एट्ले कि अनियमित। सम पीपल हैव द हैबिट ऑफ वर्किंग बाय फिट्स एंड स्टार, घना लोगों की है आदत हो काम करने के, अनियमित काम करने आदत हो। फिट्स एंड स्टार्स अर्थ थाय इरेग्युलरली अनियमित एवं अर्थ थाय। 65 प्रश्न की बात करिए, एवरी वन वॉज वॉचिंग अ मैच। तो मित्रों एवरी वन आए, वन आए अने बड़ी आए, खास याद रखो वन होने बड़ी हो, एवरी वन एवरी बड़ी एट्ले वन हो बड़ी हो तेरे हमेशा सर्वनाम एट्ले कि शूँ मित्रों क्यारे शूँ आवशे? थे आए, शूँ मित्रों थे आवशे। पर्सनल प्रोनाउन की बात करूँ छूँ मित्रों, वन हो एवरीबडी हो एवरी वन हो तेरे पर्सनल प्रोनाउन आवशे मित्रों थे, एटले कि मित्रों खास करीने करता शूँ आवशे मित्रों सब्जेक्ट थे आवशे, तो ये खास याद रखू। अने वॉज आपेलो छे धे आरे वेर लागे एटले आ छे क्वेश्चन टेग मित्रों, तो वेरंट धे आपणो जवाब बनशे। एवरी वन वॉज वॉचिंग अ मैच, वेरंट धे एवी रीते बनशे मित्रों। 66मा द कप्स फॉलो द लायन एंड लाइनेस, सिंह ने सिंहण छे तेना बच्चा छे ठेगो जाय छे, तो सिंह ने सिंहण ज्यां जाय छे त्यां तेना बच्चा छे एनो पीछो करे छे त्यां जाय छे, तो ज्यां जाय त्यां जाय, तो वेधर शूँ आवशे मित्रों? विथर, शूँ आवशे मित्रों? विथर। द कप्स फॉलो द लायन एंड लाइनेस विथर धे गो, ज्यां ज्यां सिंह ने सिंहण जाय जाय छे त्यां त्यां तेना बच्चा छे एने अनुसरे छे। 67 प्रश्न की बात करें, टर्न इन टू इनडायरेक्ट स्पीच। मित्रों इनडायरेक्ट स्पीच में नीचे वाक्य है फेरवा है, ही सेड आई शेल गो एज सून एज इट इज पॉसिबल।
તો મિત્રો જોઈએ અંદર આપણને ઘણા મિત્રો અંગ્રેજીમાં જોઈએ છે શેલનું શૂડ કરે છે, ખાસ કે ઇન્ડાયરેક્ટ સ્પીચની વાત કરું છું, શેલનું શૂડ કરે છે અને વિલનું વુડ કરે છે. મિત્રો વિલનું વુડ છે તે સાચું છે, પણ શેલનું શૂડ છે તે તદ્દન ખોટું છે. શેલનું શૂડ કોઈ દિવસ ન થાય, શેલ વિલ બંનેનો વુડ થાય. મિત્રો તમે જોઈ શકો છો ઓપ્શન ડીની અંદર, જો મિત્રો હી સેડ આઈ, પછી હું મૂકી દીધું હી સેડ ધેટ હી શુડ મૂક્યું છે. મિત્રો શેલનું શું કરી નાખ્યું મિત્રો, હી શુડ કર્યું છે, જે ખોટું છે. ઓપ્શન એ સાચો છે, હી સેડ ધેટ, તો આ એટલે કરતા પ્રમાણે ફેરફાર થાય. કરતા કોણ છે મિત્રો, હી છે. હી સેડ ધેટ હી શેલનું શું થઈ જાય, વુડ. હી વુડ ગો એઝ સૂન એઝ ઇટ ઇઝ એ મનનું વોઝ વેર થઈ જાય, તો ઈ ઇઝ શું થઈ જાય મિત્રો, વોઝ. ઇટ વોઝ પોસિબલ, હી સેડ ધેટ હી વુડ ગો એઝ સૂન એઝ ઇટ વોઝ પોસિબલ, એનો જવાબ બનશે. 68 પ્રશ્નની વાત કરીએ મિત્રો, મેની પીપલ ડાય ખાલી જગ્યા હંગર, મેની પીપલ ડાય ઓફ હંગર, શું આવશે મિત્રો, મેની ઘણા ઘણા લોકો છે તે ભૂખને કારણે છે મરી જાય છે. મેની પીપલ ડાય ઓફ હંગર. મિત્રો નોંધ કરેલી છે મિત્રો એની માટે ખાસ યાદ રાખવા જેવી, ડિસીઝ રોગ હોય. પ્રિપોઝિશનની વાત છે, ઓફ ક્યારે પ્રિપોઝિશન આવે, કયું પ્રિપોઝિશન, ઓ એફ પ્રિપોઝિશન, એટલે કે ઓફ પ્રિપોઝિશન ક્યારે આવે, ડિસીઝ એટલે કે રોગ હોય, ઇલનેસ એટલે કે માંદગી હોય, એલમેન્ટ એટલે કે બીમારી હોય, થર્સ્ટ એટલે કે તરસ હોય, સ્ટારવેશન એટલે કે ભૂખમરો હોય, શેમ શરમ હોય, ગ્રીફ દુઃખ હોય, આવા મૃત્યુના કારણો હોય ત્યારે પ્રિપોઝિશન હંમેશા કહ્યું આવે મિત્રો, ઓફ પ્રિપોઝિશન આવે. આવી રીતે યાદ રાખે, ડિસીઝ ઓફ, ઇલનેસ ઓફ, અલાઇમેન્ટ ઓફ, થર્સ્ટ ઓફ, સ્ટારવેશન ઓફ, શેમ ઓફ, ગ્રીફ ઓફ, યાદ જ રાખવું. નેક્સ્ટની વાત કરીએ, 69 69 પ્રશ્ન, મેક હેસ્ટ લેસ્ટ. મિત્રો લેસ્ટ હોય ને એના પછીના વાક્યમાં ક્યારેય નોટ હોતું નથી, અને લેસ્ટ આરે યાદ રાખી નાખવાનું, લેસ્ટ આરે હંમેશા લેસ્ટ પછી કરતા હોય ને પછી હંમેશા શુડ જ આવે. હું આવે મિત્રો, લેસ્ટ સબ્જેક્ટ શુડ, લેસ્ટ હોય પછી ક્રિયાનો કરનાર કરતા હોય અને પછી હું હોય શુડ જ હોય. મેક હેસ્ટ લેસ્ટ યુ શુડ ગેટ લેટ. મિત્રો ઓપ્શન બીમાં તમે જોઈ શકો શુડ એન્ડ નોટ પણ આપ્યું છે, લેસ્ટનો અર્થ જ નકાર થાય તો નોટની કોઈ પણ જરૂર છે નહીં. તો મેક હેસ્ટ લેસ્ટ યુ શુડ ગેટ લેટ, ઉતાવળ કરો નહીંતર મોડા પડશો, આવું ગુજરાતી છે મિત્રો યાદ રાખજો. 70મો પ્રશ્નની વાત કરીએ, ગી ઓપોઝિટ જેન્ડર ઓફ રેમ, ઓપોઝિટ જેન્ડર ઓફ રામ શું થાય મિત્રો, રામનું ફૂલફોર્મ થાય છે ઘેટું, શું થાય મિત્રો ઘેટું, આર એ એમ નો અર્થ થાય છે ઘેટું. અને મિત્રો ઘેટું હોય એનું જેન્ડર ફેરવવાનું છે, એટલે કે નરમાંથી માદા કરવાનું છે મિત્રો, રામનું થાય એવ, તો શું થાય મિત્રો ઘેટું, તો ઘેટી શું થાય, ઘેટી ઈ ડબલ્યુ ઈ થશે એવ, શું થાય છે એવ. એના પછી 71 પ્રશ્નની વાત કરીએ, ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ ઇઝ વન ઓફ ધ બેસ્ટ નોવેલ, વન ઓફ હોય એટલે મિત્રો વન ઓફ પછી બહુવચન આવતું હોય છે, ધ બેસ્ટ નોવેલ્સ ઓફ વર્લ્ડ, ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ ઇઝ વન ઓફ ધ બેસ્ટ નોવેલ્સ, એસ આવશે મિત્રો નોવેલ્સ ઓફ ધ વર્લ્ડ. 72 પ્રશ્નની વાત કરીએ, હાઉ કેન યુ બી એઝ બ્લાઇન્ડ એઝ ખાલી જગ્યા ટુ ધ ફેક્ટ્સ, તમે કેવી રીતે છે તમે કેવી રીતે અંધ રહી શકો છો, બ્લાઇન્ડ એઝ કોની જેમ, તમે ચામાચીડિયાની જેમ કેવી રીતે અંધ રહી શકો છો, તો ચામાચીડિયું છે એ આંધળું હોય છે મિત્રો, તો આની અંદર આવશે બેટ, બીએટી, બીઈટી નહીં, બીઈટી એટલે શરત થાય, શું થાય મિત્રો બીઈટી એટલે ઈ બેટ એટલે શરત થાય, બંનેનો ઉચ્ચા મિત્રો ઉચ્ચારણ જો સેમ છે બેટ જ થાય, બીઈટી એટલે બેટ, બીએટી એટલે બેટ, બીઈટી એટલે શરત થાય અને બીએટી એટલે ચામાચીડિયું થાય, યાદ રાખજો. અને મિત્રો અહીંયા ડોગ આપેલું છે, ડોગ છે તેનું મિત્રો નર જાતિ છે અને માદા કરવું હોય તો બીચ થશે, હું તો જેન્ડર ફેર કરું તો ડોગનું થાય બીચ, યાદ રાખવું જે પૂછાઈ ગયેલું છે. 73 પ્રશ્નની વાત કરીએ, ગીવ એડજેક્ટિવ ફોર્મ ઓફ વેન્ચર, મિત્રો આનું આપણે વિશેષણ કહેવાનું છે, વેન્ચર એટલે વેન્ચરનું વિશેષણ કહેવાનું છે, વેન્ચરનું વિશેષણ થાય વેન્ચર સમ, શું થાય મિત્રો વેન્ચર સમ, યાદ જ રાખવું પડે મિત્રો, આનો કોઈ ઉપાય જ નથી બીજો, વેન્ચરનું થાય વેન્ચર સમ. 74મો પ્રશ્ન, એન્વાયરમેન્ટ ખાલી જગ્યા એટ એની કોસ્ટ, કોઈ પણ સંજોગોમાં છે આપણે આપણી ફરજ છે બચો મસ્ટ જ આવે, અને મિત્રો એન્વાયરમેન્ટ છે એ જાતે ક્રિયા ન કરી શકે એટલે પેસિવ છે, તો એન્વાયરમેન્ટ મસ્ટ બી સેવ્ડ એટ એની કોસ્ટ. 75મો પ્રશ્નની વાત કરીએ, નોબલ પોલિસીઝ ઓફ નરેન્દ્ર મોદી વિન્સ પીપલ્સ કોમ્પ્લિમેન્ટ, જો મિત્રો કોમ્પ્લિમેન્ટ બધામાં કોમ્પ્લિમેન્ટ આપણે લખશે, સ્પેલિંગમાં મિસ્ટેક છે પણ બે ખાસ યાદ રહે, ઓપ્શન એ અને ઓપ્શન બી, તમે જોઈ શકો છો કોમ્પ્લિમેન્ટમાં COMPLIMENT અને બીજામાં તમે જો ઓપ્શન બીમાં COMPLE છે અને આમાં LI છે, LI અને LE
સ્પેલિંગના બંનેના અર્થ અલગ અલગ છે. જો તમે કોમ્પ્લિમેન્ટ ઓપ્શન એની અંદર જો કોમ્પ્લિમેન્ટ આપેલું છે એનો અર્થ થાય અભિનંદન થાય. ઓપ્શન એની અંદર કોમ્પ્લિમેન્ટ આપેલું છે એનો અર્થ અભિનંદન થાય. અને ઓપ્શન બીની અંદર કોમ્પ્લિમેન્ટ આપેલું છે તેનો અર્થ મિત્રો થાય પૂરક. શું થાય મિત્રો? આપણે જોઈએ ને કેવો કાટકોણ ત્રિકોણનો પૂરક કોણ કયો છે, આપણે પૂરક કહીએ ને પૂરક, એનો અર્થ આ કોમ્પ્લિમેન્ટ છે. ઓપ્શન બી છે ને એ ઓપ્શન બ આપેલો છે કોમ્પ્લિમેન્ટ. તો મિત્રો નોબેલ પુરસ્કાર ઓફ નરેન્દ્ર મોદી વિન્સ પીપલ્સ કોમ્પ્લિમેન્ટ અભિનંદન મેળવતા હોય છે, એટલે ઓપ્શન એ આમાં સાચો બને છે. અને ઓપ્શન બી આપેલો છે કોમ્પ્લિમેન્ટ પૂરક, એનો મિત્રો આની અંદર ઓલરેડી મેં ઓપ્શન લઈ લીધેલો છે, જોઈએ એની પછી આવશે તે હમણાં. 76 પ્રશ્નની વાત કરીએ, વોટ એન્ડ ખાલી જગ્યા ફોર મી વોઝ રિટન ઓન ધ બેનર. તો બેનરમાં છે હું લખેલું હતું મિત્રો વોટ, મત આપો એન્ડ કેનવાસ. શું મિત્રો? કેનવાસ સ્પેલિંગને ભારે પેલો છે. કેનવાસનો સ્પેલિંગ કેમ લખે ખબર હોય છે? કેનવાસ એટલે પ્રચાર કરવો થાય. મત આપો અને પ્રચાર કરો મારા માટે, ફોર મી એવું ગુજરાતી થાય છે આનું, એવું બેનરમાં લખેલું હતું. તો કેનવાસનો સ્પેલિંગ યાદ રાખવાનું છે સી એન વી એ ડબલ એસ. 77 પ્રશ્ન, ગીવ ધ સિનોનિમ ઓફ જેસ્ટ. તો જેસ્ટ એટલે એનર્જેટિક થાય, ઉર્જાવાન થાય. તો જેસ્ટનો સમાનાર્થી થાય એનર્જેટિક. શું થાય મિત્રો? જેસ્ટ તો એનર્જેટિક, યાદ રાખવું. નેક્સ્ટની વાત કરીએ, 60 ઇઝ ધ ખાલી જગ્યા એંગલ ઓફ 30. જો મિત્રો ઓલરેડી મેં કોમ્પ્લિમેન્ટની વાત કરી લઈ લીધેલું છે, કોમ્પ્લિમેન્ટ ઓપ્શન એ નહીં આવે. ઓપ્શન એનો અર્થ થાય અભિનંદન થાય, ઓપ્શન બીનો અર્થ પૂરક થાય છે. 60 છે તે 30નો પૂરક કોણ છે? 60 એ 30ના ખૂણાનો પૂરક કોણ છે, યાદ રાખવું મિત્રો. કોમ્પ્લિમેન્ટ સી ઓ એમ પી એલ ઈ એમ ઈ એન ટી. નેક્સ્ટની વાત કરીએ, 79, ગીવ ધ એન્ટોનિમ ઓફ સેમ. તો વિરુદ્ધાર્થી કહેવાનું છે મિત્રો, સેમ એટલે સમાન થાય, તેનું વિરુદ્ધાર્થી પોલર એટલે ધ્રુવીય થાય. ચરખું ન હોય તે ધ્રુવી, સેમ તો પોલર, યાદ રાખવું. 80 પ્રશ્ન, ડુ એઝ આઈ સે, હું કહું ને એમ કરો. ડુ એઝ આઈ સે, હું જે કહું એમ કરો. ડુ એઝ આઈ છે પહેલાં તો કયું વાક્ય છે ખબર હોવી જોઈએ? તો એ મિત્રો ઇમ્પિરેટિવ સેન્ટેન્સ છે, આજ્ઞાર્થ વાક્ય છે. કેવું છે મિત્રો? આજ્ઞાર્થ વાક્ય છે. અને આજ્ઞાર્થ વાક્યનું ક્વેશ્ચન ટેગ હંમેશા શું થાય મિત્રો? વિલ યુ થાય. શું થાય મિત્રો? વિલ યુ. પણ વિલ યુ ઓપ્શનમાં જ નથી, તમે જોઈ શકો છો. શું થાય મિત્રો? વિલ યુ થાય, જે ઓપ્શનમાં છે નહીં. તો કયું ટીક કરવું? તો મિત્રો ખાસ યાદ રાખવું, નોટ કરી લેવું, વિલ યુ જ્યારે ન આવે ન હોય ત્યારે જવાબ બનશે વોન્ટ યુ. શું થશે મિત્રો? વિલ નોટ યુ, એટલે કે ટૂંકમાં એને કહેવાય વોન્ટ યુ. અને ક્વેશ્ચન ટેગનો અર્થ તે ટૂંકમાં હોય, તમે આવવાના તો નથી આવવાનું, આપણે ભાઈ એમ તો નહીં આવવાનું, એક શોર્ટ ફોર્મ છે મિત્રો. તો ડુ એઝ આઈ સે વોન્ટ યુ, જવાબ વોન્ટ યુ બનશે, વિલ યુ નથી. એટલે એના પછીની વાત કરીએ કોમ્પ્યુટરના પ્રશ્નની મિત્રો, સેક્શન 6ની અંદર મિત્રો કોમ્પ્યુટરના 20 ગુણ છે એ પૂછાવાના છે મિત્રો પીજીવીસીએલ એમજીવીસીએલની અંદર. જોઈએ 81 પ્રશ્નની વાત કરીએ, એમએસ વર્ડ ફાઇન્ડ ઓપ્શન કયા મેનુમાં આવે મિત્રો? તો ફાઇન્ડ માઇક્રોસોફ્ટ વર્ડની અંદર ફાઇન્ડ ઓપ્શન છે મિત્રો એડિટ મેનુમાં આવશે. કયા મેનુમાં આવશે? એડિટ મેનુમાં. 82 પ્રશ્નની વાત કરીએ, બેન્કિંગ એરલાઇનમાં કયા પ્રકારના કોમ્પ્યુટર વપરાય છે મિત્રો? તો બેન્કિંગ છે, એરલાઇન્સ છે, એની અંદર મેઇન ફ્રેમ પ્રકારના કોમ્પ્યુટર વપરાય છે. 83 પ્રશ્ન, વૈજ્ઞાનિક ગણતરી માટે કઈ ભાષાનો ઉપયોગ થાય છે? તો મિત્રો વૈજ્ઞાનિક ગણતરી માટે છે ફોરટ્રેન ભાષાનો ઉપયોગ થાય છે. કઈ ભાષાનો? ફોરટ્રેન ભાષાનો ઉપયોગ થાય છે. HTML હાઇપર ટેક્સ માર્કઅપ લેંગ્વેજ શું છે મિત્રો? તો HTML છે ને સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ છે. કેવી છે મિત્રો? HTML છે તે સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ છે. 85 પ્રશ્નની વાત કરીએ, MS વર્ડમાં સ્ક્રીનને સ્પ્લિટ કરવા માટે કયા મેનુનો ઉપયોગ થાય છે? તો MS વર્ડમાં સ્ક્રિપ્ટને સ્પ્લિટ કરવા માટે મિત્રો વ્યૂ મેનુનો ઉપયોગ થાય છે. 86 પ્રશ્ન, મેગ્નેટિક ડિસ્ક પર કયા તત્વોનું વર્ક લગાડેલું હોય છે મિત્રો? મેગ્નેટિક ડિસ્કમાં છે મિત્રો આયર્ન ઓક્સાઇડનું વર્ક લગાડેલું હોય છે. કેનું મિત્રો? આયર્ન ઓક્સાઇડનું વર્ક લગાડેલું હોય છે. 87 પ્રશ્નની વાત કરીએ, અલ્ગોરિધમ એટલે શું? તો અલ્ગોરિધમ એટલે મિત્રો સૂચનાઓનો સમૂહ થાય. શું થાય મિત્રો? અલ્ગોરિધમ એટલે સૂચનાઓનો સમૂહ થશે. 88 પ્રશ્નની વાત કરીએ, ઈઓએફનું પૂરું નામ જણાવો. તો ઈઓએફનું પૂરું નામ છે મિત્રો એન્ડ ઓફ ફાઇલ. શું થશે મિત્રો? એન્ડ ઓફ ફાઇલ છે ઈઓએફનું પૂરું નામ છે, એટલે કે ફૂલ ફોર્મ છે. 90 પ્રશ્નની વાત કરીએ, ઉચ્ચ ઘનતા ધરાવતી ફ્લોફી ડ્રાઈવની સંગ્રહ શક્તિ કેટલી હોય છે? તો ઉચ્ચ ધરાવતી ફ્લોફી ડ્રાઈવની સંગ્રહ શક્તિ મિત્રો 1.44 MB હોય છે. કેટલી મિત્રો? 1.44 MB હોય છે. એની એક કમ્પ્યુટર કઈ નંબર પદ્ધતિ પર કાર્ય કરતું હોય છે? તો એની એક કમ્પ્યુટર છે મિત્રો ડેસિબલ નંબર પદ્ધતિ પર કાર્ય કરે છે.
91 પ્રશ્ન, લોજિક ગેટ કોની સાથે સંકળાયેલ છે? લોજિક ગેટ છે તે સર્કિટ સાથે સંકળાયેલ છે. 92 પ્રશ્ન, સુપર કોમ્પ્યુટરમાં શબ્દની લંબાઈ કેટલી હોય છે? સુપર કોમ્પ્યુટરમાં શબ્દની લંબાઈ છે 64 બીટની હોય છે. 93 પ્રશ્ન, સ્ક્રીન સેવરનો મહત્તમ સમય કેટલો રાખી શકાય છે? તો સ્ક્રીન સેવરનો મહત્તમ સમય છે 9999 મિનિટ છે એ રાખી શકાય છે. 94 પ્રશ્ન, જ્યારે સીપીયુ ઓપરેટિંગ સિસ્ટમના પાર્ટનરના પ્રોગ્રામને રન કરે છે તેને શું કહેવામાં આવે છે? જ્યારે સીપીયુ ઓપરેટિંગ સિસ્ટમના પાર્ટના પ્રોગ્રામને રન કરે છે તેને મિત્રો સિસ્ટમ મોડ કહેવાય છે. અને કમ્પ્યુટર શરૂ કરે ત્યારે જે પ્રોસેસ થાય ને મિત્રો એને બુટિંગ કહેવાય. શું કહેવાય મિત્રો? બુટિંગ કહેવાય. પણ સીપીયુ ઓપરેટિંગ સિસ્ટમના પાર્ટના પ્રોગ્રામને રન કરે છે તેને સિસ્ટમ મોડ કહેવાય છે. શું મિત્રો? સિસ્ટમ મોડ. 95 પ્રશ્ન, માઇકર મેગ્નેટિક ઇંક કેરેક્ટર રિકગ્નિશન નંબર કેટલા અંકનો હોય છે? મિત્રો તો માઇકર નંબર છે તે 9 અંકનો હોય છે. એટીએમ મશીનમાં ખાસ કરીને માઇકર કોડનો ઉપયોગ થતો હોય છે. તો માઇકર જે કોડ છે મિત્રો એ 9 અંકનો હોય છે, યાદ રાખજો. 96 પ્રશ્ન, સૌ પ્રથમ ઇમેલ સેવાનું નામ શું હતું મિત્રો? તો સૌ પ્રથમ ઇમેલ સેવાનું નામ છે હોટમેલ હતું. કયું હતું મિત્રો? હોટમેલ હતું. અને ઇમેલના શોધક ટોર સેલી છે. કોણ છે મિત્રો? ટોર સેલી છે એ ઇમેલના જનક છે. એટલે ઇમેલ સેવાના પિતા હોય તો ટોર સેલી છે. અને સૌ પ્રથમ ઇમેલ સેવાનું નામ હોય તો એ છે હોટમેલ. કયું છે મિત્રો? હોટમેલ. 97 પ્રશ્ન, વેબ પેજના સોર્સ કોડને જોવા માટે કઈ શોર્ટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો વેબ પેજના સોર્સ કોડને જોવા માટે કંટ્રોલ યુ કીનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે યાદ રાખો, કંટ્રોલ યુ એટલે શું થાય? વેબ પેજનો સોર્સ કોડ જોવો હોય આપણે, વેબ પેજના સોર્સ કોડને જોવા માટે કંટ્રોલ યુનો ઉપયોગ થાય છે. યાદ ન રહે મિત્રો લખી નાખવાનું. એકવાર લખો અને બે વાર વાંચો, એક બરાબર છે મિત્રો. એટલે લખી નાખવું, ખાસ કરીને રિવિઝન જરૂરી છે. તમે મિત્રો જો એક મહિનો વાંચો ને બંધ કરી દીધું હોય ને તો ફટકે પછી ભૂલાઈ જાય બધી. એટલે રિવિઝન છે ખૂબ જરૂરી છે. આવડી ગયું એમ નહીં રાખવાનું, હંમેશા શીખવાનો પ્રયત્ન કરવાનો. એટલે વેબ પેજના સોર્સ કોડને જોવા માટે કંટ્રોલ યુ શોર્ટકટ કીનો ઉપયોગ થશે. 98 પ્રશ્ન, પાવર પોઈન્ટ માં કઈ કીની મદદથી ફોન્ટના કેસ બદલી શકાય છે મિત્રો? તો પાવર પોઈન્ટની અંદર ફોન્ટના કેસ બદલવા મિત્રો તો શિફ્ટ પ્લસ F3 કરીએ. તો શિફ્ટ પ્લસ F3થી છે પાવર પોઈન્ટના છે ફોન્ટ બદલી શકાય છે. 99 પ્રશ્ન, કમ્પ્યુટરનું હૃદય શાને કહેવામાં આવે છે મિત્રો? તો કમ્પ્યુટરના હૃદયને માઇક્રો પ્રોસેસર કહેવામાં આવે છે. કમ્પ્યુટરનું હૃદય કયું છે મિત્રો? માઇક્રો પ્રોસેસર છે. આપણે સીપીયુ આપી દીધું, બધા સીપીયુ લખીને આવે, પણ હું આવે મિત્રો હૃદય કીધું છે, માઇક્રો પ્રોસેસર છે. 100મો પ્રશ્ન, કીબોર્ડના શોધક કોણ છે મિત્રો? તો કીબોર્ડના શોધક છે મિત્રો ક્રિસ્ટોફર લેથમ શોલ્સ છે મિત્રો. એ કીબોર્ડના શોધક છે મિત્રો. તો આ હતા મિત્રો PGVCL, UGVCL, MGVCL અને DGVCLનો પેપર સોલ્યુશન મિત્રો, જે મોડેલ પેપર મેં જાતે બનાવ્યા છે. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને ચેનલને વધુમાં વધુ શેર કરો. થેન્ક યુ ફ્રેન્ડ્સ.